जुष्टो मुक्तगणैर्निजाक्षरपदे दिव्याकृति सादरम् यो भक्तौ प्रकटीबभूवदयया धर्माजना श्रेयसे अत्रोन्मूलयितुं त्वधर्ममवितुं साधुश्च धर्मं शुभम् ध्यायेतं हरिमीश्वरेश्वरमहं सद्बुद्धिदं सर्वदा। ओम श्री स्वामीनारायणाय नमो नमः। श्री हरि कृष्णाय नमो नमः। श्री सहजानंद स्वामी ने नमो नमः। काल स्वामी बहुत सरस बातों करी थी કે જેને કોઈ દિવસ ભગવાનનો કે સંતનો યોગ ન થયો અને એને યોગ થાય તો એ કેવા ભક્તરાજ બની જાય, અને જેને બહુ જ યોગ થયો છે, જેને ભગવાનની સાથે રહેવા મળ્યું છે, એ પાછું એનું જીવન કેવું થઈ જાય। અને આપણે બધા દાખલા સાથે કીધું, જીવા ખાચર લઈયા ખાચર ને જોબન પૈયે ને એ બધાનું આપણે જીવનમાં એવું થાય ખરું। આપણને યોગ હોય તો પણ આપણે આપણી મતિમાં કાંઈક બીજું બેસી જાય ને તો હું આપણને ન કરીને કાંઈ નક્કી નહીં। અને જેને કોઈ દિવસ ભગવાનનો કે સંતોનો યોગ ન થયો અને ક્યારેક યોગમાં આવી જાય તો એ મુક્તરાજ બની જાય। એટલે કોણ કેવા હોય કેમ એ અવતર્યા હોય આપણને કાંઈ ખબર પડે નહીં। ઓલું હોય ને ગુણાતન સ્વામી વાતોમાં લખ્યું છે કે ચિંતામણી હોય ને એ કંઈ રૂપાળો ન હોય, એ બીજા પથરા જેવો જ હોય પણ ઓળખાય નહીં, ઓળખાય ઓળખાય નહીં, પણ જે દી ઓળખાય તે દી એનું મૂલ્ય થાય કે ભાઈ આ તો ચિંતામણી છે। એટલે કોઈ પણ ભગવાનના ભક્ત હોય, નાના હોય, મોટા હોય, બાય હોય, ભાઈ હોય, સાધુ હોય, ગ્રસ્ત હોય, ત્યાગી હોય કે ગમે એ હોય, હવ ને મોટા માનની અને એનો ગુણ રાખી તો આપણને કોઈ નુકસાન નહીં, અને કદાચ કોઈક સારા હોય ને આપણે એનો અવગુણ લઈ તો નુકસાન ન પાર નહીં। ભગવાન જેના માટે આ પૃથ્વી પર પધાર્યા હતા એ આપણે કામ કરી લઈએ તો કામ થઈ જાય। આજ નો એમ છે ને મહારાજનું પ્રાગટ્ય દિવસ છે, રામચંદ્રજી ભગવાનથી એક વેલા ખબર થયા, રામચંદ્રજી ભગવાન એક વેલા ખબર પહેલાં આજ તિથિ જન્મ્યા હતા। અને મહારાજ પણ એ જ તિથિ પસંદ કરી, એટલે બે મોટા મોટા અવતાર, રામચંદ્રજી ભગવાનને મર્યાદા પુરુષોત્તમ નારાયણ કહેવાય અને સ્વામિનારાયણ ભગવાન પૂર્ણ પુરુષોત્તમ નારાયણ કહેવાય, બે એક તિથિ પસંદ કરી અને દેશે એક પસંદ કર્યો બે। પછી રામચંદ્રજી ભગવાન તો ક્યાં રહ્યા બહુ ખબર નથી, જાજુ સ્વામિનારાયણ ભગવાન તો બધું છોડીને આપણી બાજુ આવ્યા, રામચંદ્ર ભગવાન ક્યાં રહેલા પુરાણી, ન્યાજ રહ્યા હતા અયોધ્યામાં જ, ન્યાજ રાજા હતા એટલે એમ જ રહ્યા છે એને ત્યાં રાજ કર્યું। એટલે ભગવાન અવતાર ધારણ કરીને આપણા જેવા જીવોને એનો યોગ થઈ આવે ને આપણે એને એમ કીધું એમ કરીએ તો આપણે ભગવાનને પામીએ, એટલા માટે ભગવાન અવતાર આ પૃથ્વી ઉપર થતા હોય છે। પણ આપણે તો છે ને આપણો જ કક્કો હાસો રાખીએ એમ છે, કોઈ કાંઈ પોતાની જે રુચિ પ્રકૃતિ સ્વભાવ એને છોડીને વિરુદ્ધમાં કોઈ હાલતું જ નથી, સહજ સ્વભાવ એવો ઢાળ જીવનો છે કે પોતાની પ્રકૃતિ પ્રમાણે હાલે। પણ કોઈક મોટા પુરુષ મળ્યા હોય કે ભગવાન મળ્યા હોય એ કે એમ જો કરે ને, ગુણાતન સ્વામી વાતોમાં લખ્યું છે કે ગોપાલ સ્વામી બેમાંથી એક લખ્યું છે કે આ જીવે કોઈકે કીધું ને હજી આ આટલા જન્મ વ્યાય અને કોઈ દિવસ નથી કર્યું, અને એટલે જ એને જન્મ મરણ સંસ્કૃતિ ચાલુ છે, એક જન્મ જો કોઈક બીજા મોટા પુરુષ કેમ કરે ને તો એને છેલ્લો જન્મ થઈ જાય, પણ અઘરું હળવું બહુ છે। ભગવાન આજ્ઞા લખી ગયા હોય ને આમ કરવું એ બધું બહુ સારું હેલું, પણ પ્રગટ હોય ને એ ક્યાં ને એ અઘરું, કારણ કે આમાં જે લખ્યું હોય ને એના જેવા અર્થ કરવા એવા આપણે થાય, આ મહારાજ આજ્ઞા કરી છે એનો જેવો આપણી રુચિ પ્રમાણે આપણી સ્વભાવ પ્રમાણે આપણી પ્રકૃતિ પ્રમાણે એનો
અર્થ થઈ શકે. અને હરે હરે સ્વામિનારાયણ ભગવાનના વચનામૃતના સપોર્ટ હોય, સમજાણો. પણ પ્રગટ હોય ને એ એમ કે ભાઈ રહે તો તું આમ કઈ સન માનો અને આ આમ કર, એટલે એમાં કાંઈ હાલે નહીં. આજ્ઞા, મરજી અને અનુવૃત્તિ, એવું ત્રણ માનવા આવે છે ને. એમાંથી વધારે બધું અઘરું હું અનુવૃત્તિ અઘરી ને, પણ અનુવૃત્તિ અને મરજીમાં થોડુંક તકલીફ છે. એક એટલે એમ શ્રેષ્ઠ જ અને આજ્ઞા કનિષ્ઠ, પછી મરજી અને અનુવૃત્તિ એમ ઉત્તરોત્તર શ્રેષ્ઠ કહેવાય. પણ વધારે વધારે અઘરી આજ્ઞા છે. મારે તમારી મરજીમાં રહેવું છે બરાબર, તો મારે કંઈક સ્વભાવ પ્રમાણે કર્યું, મને એમ લાગ્યું ભટ્ટની મરજી મને આવી લાગી એટલે મેં આમ કર્યું. એમાં આપણા સ્વભાવ ભળે કે ન ભળે, મને ગુરુજીની મરજી આવી લાગી એટલે મેં આ વિચાર્યું તને આમ કરી નાખ્યું. રહ્યો મરજીમાં છે, પણ પોતાના રાગ, પોતાની ઈચ્છાઓ, પોતાના સ્વભાવ ભેળા એટલે મરજી પણ પોતાની થઈ ગઈ ને. પછી મોટાની અનુવૃત્તિમાં રહેવાનું. હવે અનુવૃત્તિમાં રહેવામાં એમાં તો મરજી ક્યારે હોય ખબર છે, કંઈક ઈશારો કરે એનું હારે હારે રહેતા હોય તો જીવનમાં ખબર પડે કે આ આવું એને કરાવવાની મરજી છે. પણ અનુવૃત્તિ તો હારે હોય ન હોય પાળવાની હોય તો એ કરે છે. એમ આપણે કેટલા કરવાનું, પણ શું એ કરે છે એ આપણે જોવાનું કે આપણી સ્વભાવ પ્રકૃતિ પ્રમાણે આપણે એ બધું કરતા હોય ને, આપણે કે એની અનુવૃત્તિમાં હું વર્તું છું, એમાં કોઈ ફેરફાર કરાવી શકે નહીં. પણ આજ્ઞા વસ્તુ એવી છે કે આ ભાઈ એમ તમારે આ કરવાનું છે, હવે પૂરું. હવે એમાં કોઈ બાંધછોડ થાય નહીં. અને ઓલામાં તો જેવી આપણી સ્વભાવ પ્રકૃતિ હોય ને એવી બાંધછોડ થઈ શકે છે. પણ રિયલ અનુવૃત્તિ મરજીમાં રહેવું હોય તો પછી એમાં કોઈ બાંધછોડ આવતી નથી. પણ આપણા જીવની પ્રકૃતિ એવી છે કે અંદર ભળી જાય ભળી જાય ને ભળી જાય. મારે જે વચનામાં કીધું ને, મુગ્ધા ગોપી હોય ને તો ભગવાનનું ગમતું કરવામાં ભેળું ભેળું પોતાનું ગમતું પણ કરવાની ક્યાંક યુક્તિ રાખે. એકલું ભગવાનનું જ ગમતું કરવું પડે એવું એને ફાવે નહીં, એટલે એને મુગ્ધા કીધા. તો આપણે મોટા ભાગે એવા જ હોય પુરાણી, આપણું ગમતું થતું હોય ને એમ જ આપણે, આપણને કોઈ એ કામ કીધું હોય કે ભાઈ ગુરુજીના પૂછ લો ને, તો આપણી મરજી હોય એમને હોય ને કે ભાઈ ના આ બરાબર છે કરાય, તો આપણે રજૂઆત એવા પ્રકારની કરીએ કે ગુરુજી આ કરવા જેવું છે આમ છે તેમ છે. પણ આપણને એમ હોય કે ના આપણે આવું થોડું કરાય ન બરાબર નહીં. હવે એની વાત રજૂઆત એવી હોય કે ના તમે ગુરુજીની રજૂઆત કરો, આપણી રજૂઆત કરી કેવી કરી ખબર છે, ગુરુજી ના જ પાડે એવું કામ કે આપણા સ્વભાવ ભેળ્યા અંદર. હકીકત તો વાસ્તવિકતા રજૂઆત કરવી પડે ને, પણ આપણે રજૂઆત કેવી થાય, આપણને ગમતું નહીં ગમતું પ્રમાણે રજૂઆત કરે જીવ માત્ર. હાવ તટસ્થપણે એને જેવું કીધું છે એવું અહીંયા એને રજૂ કરે તો એમને બી સાચી ખબર પડે કે ભાઈ કરવા જેવું છે કે નથી કરવા જેવું. પણ આપણે રજૂઆત એવી કરીએ એટલે ના જ પાડે, અથવા તો આપણે કરાવવાની ઈચ્છા હોય ને તો એ હા જ પાડે. આ બધા આપણા સ્વભાવ પ્રકૃતિ ભળતા ને, જે થોડાક લીડર હોય ને એને બધાના અનુભવ હોય જ. કોઈ રજૂઆત કરવા આવે ને તો કેવી રીતે રજૂઆત કરે છે એ ખબર પડે. પણ એ બરાબર કહેવાય નહીં. ભગવાનને મોટા પુરુષને રાજી કરવા હોય તો તટસ્થપણે જીવે તો ભગવાન રાજી થાય, નકર થાય નહીં. કાલે દયાળ સ્વામી વાતો કરી હતી ને એ પ્રમાણે આપણે ભૂલ જીવનમાં ન થાય એમ જીવન જીવવું. થોડીક સેવા ઓછી થાય, બે માળા ઓછી ફરે, બે નિયમ ઓછા પડ્યા તો ભગવાન એની નોંધ એટલી નહીં લે. પણ જો જેવા બાપુ જેવી અલય ખાચર જેવી જો ભૂલ કરી તો ભગવાન અવશ્ય નોંધ લેશે, ભગવાનને ગમશે જ નહીં. ગુરુજીનું સૂત્ર છે કે સાગરનું સૂત્ર છે બહુ ખબર નથી, એમાં એવું આવે છે કે ભગવાન પોતાના ભક્તના બધા જ ગુના માફ કરે છે, ગમે એવા ગુના કર્યા હોય તો માફ કરે છે. પણ જો એને અહંકાર આવે તો ભગવાન એને છોડી દેશે, પછી ભગવાન આગળ કોઈ ઓપ્શન જ નથી રાખવાનો. એને કાંઈ પણ તમારામાં સારું ભાળે નહીં તે તમને અહંકાર આવ્યો
તો પછી ભગવાન આપણને 100% છોડી દે. પછી તમે ધ્યાન કરતા હો, ભજન કરતા હો, માળા કરતા હો, અખંડ ભગવાન સંભાળતા હો, પણ જેનું અભિમાન આવે તો ભગવાનને બિલકુલ ગમે નહીં. એટલે કોઈ વાતનું ક્યારેય અભિમાન કરાય નહીં. અને હકીકત હંમેશા અભિમાન શેનું આવે ખબર છે? સદગુણનું. સદગુણ આવે એટલે એનું અભિમાન આવવાની સંભાવના બહુ છે. એટલે જેમ જેમ સદગુણ આવતા જાય એને તો બહુ જ સાવધાન રહેવું પડે. આપણામાં કંઈ દોષ હોય, અવગુણ હોય, એનું કંઈ અભિમાન આવે? હું તો એક નંબરનો લોભી છું એવું અભિમાન આવે? હું એક નંબરનો માન્ય છું એનું અભિમાન આવે? એવું ન આવે ક્યારેય. એટલે જેમ જેમ આપણને ભગવાન સદગુણ દેતા જાય ને એમ એણે સાવધાન રહેવું જોઈએ. ભૂલે તે કોઈને નાના ન મનાઈ જાય, કોઈને તુચ્છ ન મનાઈ જાય, કોઈને હલકા ન મનાઈ જાય. આપણામાં ભગવાનની કૃપાથી, મોટા પુરુષની કૃપાથી કાંઈક સદગુણ આવ્યો, પછી એ જ દોષ બીજામાં આપણને દેખાણો, પછી આપણને શું થાય ખબર? આટલું ન કરી શકો, આમ તો કરવું જ જોઈએ ને, તો આટલા વર્ષ હરિભગત થયા છો, શું કરો છો તમે? જો અભિમાન આવ્યું આપણને. આપણને એ ખબર ન રહી કે મને જે એમ થાય છે કે વર્તાય છે એ ભગવાનની કે મોટા પુરુષની કૃપાથી હું વર્તી શકું છું. એનું બને બળ છે અંતરમાં, એટલે એમ થઈ શકે છે એવો આપણને ખ્યાલ રહેતો નથી. અને આપણા સાધનનું બળ આપણને મનાઈ જાય છે. મેં આમ વિચાર કર્યા ને, આમ સંકલ્પ કરતો ને, આમ રોજ ટેવ પાડીને, એટલે પછી આમ થઈ ગયું. એટલે એવા કરનારા તો આ પૃથ્વી ઉપર તો કેટલાય મરી ગયા, કોઈને કાંઈ મેળ પડ્યો નથી. કેટલી કેટલી સાધનાઓ કરી છે પણ એનો મેળ પડ્યો નહીં. કારણ કે આ બધા હરિણકશ્યપુની કેવા બધા હતા, એના વરદાનો કેવા, નહીં મરવા માટેના વરદાનો કેટલા બધા. પણ આ બધું જ્યારે મેળવ્યું છે ને ત્યારે એને સાધના કરી છે, ભગવાનની ઉપાસના કરી છે, ત્યારે જ ભગવાન પ્રસન્ન થયા છે ને. તો પણ અહંકારને લઈને હતું તો એનું શું, આ કોઈ એને ઓળખે છે? ઓળખે છે પણ નેગેટિવ રીતે. આજે એનું નામ પાડવા કોઈ તૈયાર ખરું? કશું જ નહીં. એટલે અભિમાન કોઈ દિવસ આવવા દેવાય નહીં. અને આવે ને તો સંતો ભક્તોને પ્રાર્થના કરાય કે હળવું મારે આમ થઈ જાય છે, આમ અહંકાર આવી જાય છે, અને વાતમાં હળવું, બોલવામાં, ચાલવામાં, વ્યવહારમાં આવું થઈ જાય છે, તો એ કંઈક રક્ષા આપણી કરે. ખરેખર જેને ભગવાન પામવું હોય ને એની લાઈન તો એ છે જ નહીં. અભિમાન કરવું, અહંકાર કરવો, માન ધારણ કરવું, બીજાને હલકા માનવા, બીજાને ગૌણ માનવા, એ ભગવાનના ભગતનું કામ નહીં. ગોપાલ સ્વામીને કોઈકે પ્રશ્ન પૂછ્યો હતો, કેમ સમજો તો માન ન આવે? તો ગોપાલ સ્વામી કે જે કાંઈ આપણામાં ગુણ આવ્યા હોય ને એ ભગવાનના કે મોટા પુરુષના આપેલા છે એમ સમજે તો એને માન આવે નહીં. કોઈકે તમને અહીંથી તમે વડોદરા જાઓ છો અને કોઠારી સ્વામી કીધું કાંઈ 2 લાખ રૂપિયા લઈ જવાના છે ને કોઠારી સ્વામીને આપવાના છે, તો તમને એવું મનાઈ જાય કે હવે તમે રસ્તામાં છો અને 2 લાખ રૂપિયા તમારી પાસે છે તો તમારે તમને મનાઈ જાય? શું કામ કે ભાઈ એણે તો મને અત્યારે આપ્યા છે, ન્યાજને એને આપી દેવાના છે, એ પાકી ખબર છે ને. પણ તમારા ઘરના 100 રૂપિયા હોય એ તમારા મનાય તમને કે આ તો મારી કમાણીના છે, હું રડેલો છું, એ મનાઈ જાય આપણને. અને એ મનાઈ ગયા એટલે એનું તમે જે ઉપયોગ કરો એ કરો, થાય ને. પણ જો આપણા આપણને ન મનાય તો એનો આપણે ઉપયોગ કરીએ નહીં, ઉપયોગ અથવા તો દુરુપયોગ કશું કરીએ નહીં એનું. અને હકીકત ગુણ માત્ર ભગવાનના છે, મારા તમારા નથી. સમજાણું? કોઈનામાં ગુણ માત્ર છે નહીં, માત્ર ને માત્ર ગુણ બધા જે કાંઈ છે ને એ ભગવાનના છે. તો ભગવાનની ઉપાસનાથી, ભગવાનની ભક્તિ કરીને, ભગવાનના રાજીપાથી આપણામાં એણે કાંઈક આપણને આપ્યું હોય. અને એ આપ્યું હોય ને એ શું કામ આપ્યું હોય કે એ આપણને આપવાથી તમે સત્સંગને, સંતોને, પોતાના ગુરુને રાજી કરવા માટે આપ્યું હોય. આપણે કોઈકને રાજી કરવા હોય તો આપણે કંઈક હોય તો રાજી કરી શકીએ ને. આપણે કોઈ આવડક જ ન હોય, કોઈ કળાએ ન હોય, કોઈ સદગુણ કાંઈ ન હોય તો આપણે બીજાને રાજી કેવી રીતે કરી શકીએ? તો એ બીજાને રાજી કરવા માટે ભગવાનને આપણને એ સદગુણ આપ્યા હોય, પછી એ સદગુણનો ઉપયોગ આપણે એના માટે જ કરવો જોઈએ.
તો જ એને ગમે કે અમે જેના માટે આપ્યું છે એના માટે એનો ઉપયોગ કરી રહ્યા છે. અને એમ જો રાજી થાય ને તો બીજા સદગુણ પણ એ આપતા જાય, અર્થાત એનો આપણે સદુપયોગ કરતા જ રહીને તો દિવસે દિવસે વધારે વધારે સદગુણ આપણને ભગવાન આપતા જાય. પણ જો આપણે એનો અહંકાર ધારણ કર્યો કે પોતાને માની લીધા તો પછી ભગવાન સ્ટોપ કરી દે. પછી એથી આગળ વધીએ તો એ પાસા ક્યાંય હોય એટલે પાસા જેને દેતા આવડે ને એને લેતા પણ આવડે. અને સત્સંગના ગુણ છે ને હંમેશા સત્સંગમાં પડ્યા રહે. આપણે હરે આવે ને આપણે અભિમાન કરીને કંઈક ખોટું વર્તન કરીએ ને સત્સંગમાંથી આપણે જઈએ તો પછી આપણે હરે ગુણ ન આવે. આપણા ગાયક હતા કીડી શીખી ને, એ ગાયક હતા બરાબર, તો સત્સંગમાં ગયા તો ગાયક પણ હારે રહ્યું, કાંઈ ન રહ્યું, કંઈક કોગળિયાનો રોગ થયો ને એવું કંઈકથી વાત આવે છે તે ગળું એવું બગડી ગયું ને એને એમ થતું હતું કે આપણે તો આવું ગળું છે તે અહીં જઈને રાજા મહારાજાને રાજી કરશું ને આમ તેમ કરશું આ બધા સંકલ્પો હતા. પણ એમ થયું ન થયું. કાલ દિવસે મેં કોઈનો દાખલો નહોતો આપ્યો કે દસ સંસ્થા હા કોઈ એવો શું, પણ એક ન થઈ. માણસ પોતાને વિશે માની લે ત્યારે આ બધા થાય છે. એમ માને કે આ તો જે કાંઈ છે એ મારા ગુરુને લઈને છે અને હકીકત એને લઈને જ હોય ને, કોને લઈને, હકીકત કોને લઈને હોય. આપણને કોઈક માનતા પૂછતા હોય ને તો આપણે એના થઈને રહ્યા હોય ને એટલે માનતા પૂછતા હોય, એને છોડીને જઈએ એટલે કોઈ માને. રસોઈ ના કરે, એક ટાઈમ જમવાનું કોઈ ન પૂછે, બોલો રસોઈનું તો ન પૂછે પણ જ્યાં સમણે ને ન કરે. એક વખત ગુણાત્યાનંદ સ્વામી સંઘ લઈને લગભગ વડતાલ જતા હતા, તે સ્વામીની ઉંમર મોટી ને એટલે સંઘમાં જે વડીલને ઉંમરવાળા હોય ને એને આમથી તે ઊંઘ ઓછી હોય એટલે વહેલા જાગે. વહેલા જાગીને ગુણાત્યાનંદ સ્વામીને એમ થયું કે હું થોડો વહેલો હાલું તો બધા જુવાઈનના પાછા બહુ સ્પીડમાં હાલતા હોય એટલે આપણે જે બીજે બપોરા જ્યાં કરવા હોય ને ટાઈમે પહોંચવાનું હોય એટલે સ્વામી વહેલા હાલતા થયા. એટલે એ વખતે કાંઈ એવું ન રાખ્યું કે બીજા કોઈક સાધુ મારે હેરે હોય, પણ સ્વામીને એમ કે રસ્તામાં જાઓ શું હાલ્યો હાલ્યો જાઓ. તે હાલતા ગયા ને તો આગળ એક ગામ આવ્યું, તે સત્સંગીનું ગામ. તો સામે એક હરિભગત મળ્યા, પણ આમ આગેથી આવતા હતા રસ્તામાં જોયા એટલે હરિભગત વિશે કોઈક લાગે છે તો સ્વામી કોણ ગુણાત્યાનંદ સ્વામી, પણ એકલા કેમ હશે સ્વામિનારાયણ સાધુ એકલા હોય નહીં, પણ મોટા સંત એટલે હવે બીજું એમ વિચારે શું કરવો. અને એ બધો સત્સંગ કરાવેલો સ્વામી હતો ગુણાત્યાનંદ સ્વામી હતી એ દેશમાં, કહું આ કંઈક ખોટું કહેવાય, સ્વામી એકલા હશે તો કંઈક એનો સત્સંગ પગ પાછો પડ્યો છે તો આવો એને વિચાર આવ્યો. હવે પગ પાછો પડ્યો એટલે હવે એનો સમાગમ કરાય નહીં એટલે સ્વામીને એને બે રસ્તો એક હવે ભેગા થાય. પછી ભગતે વિચાર્યું કે ભાઈ આપણે કાંઈ મળવું નથી એટલે રસ્તાથી બહાર આમ ખેતરમાં આમ હાલ્યા અને સ્વામી નો આપણે સ્વામી સીધા ગયા અને ભગત આમ ગયા ગયા આમ ગયા એટલે અહીંયાથી પાછા બીજા સંતો પાસે જોયા સંઘવાળા પછી પાછળથી આવતા હોય ને ત્યારે એને ખબર પડી કે લે સ્વામી તો સંઘમાં છે અને ઉંમરને લઈને વહેલા થોડાક હાલતા થયા છે એટલે એકલા હતા. પછી આવ્યો પાછો આવ્યો દોડીને મોઢે આવીને દંડવટ કરવા લાગ્યો અને સ્વામીની માફી માગી કે સ્વામી રાજી રહેજો મારે આવું થયું, જે હકીકત બની હતી ને એ બધું જ સ્વામીને કીધું. સ્વામી પણ એની ઉપર રાજી થયા કે તું આ તે આ કર્યું એ બહુ સારું કર્યું કે જેનો કોઈનો સત્સંગમાં પગ પાછો પડ્યો હોય એનો સમાગમ ન કરાય, જે સત્સંગમાં હોય એનો સમાગમ કરાય એટલે સ્વામી એની ઉપર ખૂબ રાજી થયા. ટૂંકમાં ખાલી એ સત્સંગમાંથી છૂટા તો ન જ પડ્યા ને તો પણ ઓલા ભગતને શું થયું કે એમ મળાય નહીં. આ બધો છે પ્રતાપ છે, બધો સત્સંગનો પ્રતાપ છે, બધો ભગવાનનો પ્રતાપ છે. એમ જો આપણે સમજી શકીએ તો સારું થાય. આપણને કોઈક મોટા પુરુષે કંઈક જવાબદારી સોંપી, સેવા સોંપી, હવે એ સેવાને લઈને તો રાજી કરવાના હોય ને, પણ એને લઈને આપણે અહંકારથી જઈને કોઈને ગણીએ જ નહીં તો એ રાજી ન થાય. જેણે સોંપ્યું છે ને એ રાજી ન થાય કોઈ દિવસ. એટલે એને જેમ કીધું હોય એમ આપણે કરીએ અને એનો આપણી વાણીમાં પ્રભાવ ન આવવા દઈએ ને તો એ રાજી થાય.
ચાલો મારા ભાઈ કે મને સેવા આપી છે તો હું કરું છું, એમાં હું બસ એટલું રાખી તો કામ થઈ જાય. પણ એ બધું વાળું નવું નવું હોય ને ત્યારે બધું એમ થાય કે આમ કરાય ને આમ કરાય, પછી જૂના થાય ને પછી હળું એમ મનાતું નથી ને એમ રહેતું નથી. પછી બે જણા કહેવા તમે ભટ્ટભાઈ બહુ સારું આમ કરો છો, આ તમે બહુ સરસ આમ કરો છો, એટલે બે શેર આમ પંપ મારી દે ને બધા, એટલે આપણને એમ થશે કે હા મને તો આવડે છે જ ખરું. પછી આપણે બીજી કોર દડા કરી. હવે જોબન પૈકી નાખ્યા શ્રી હરિને રાજી કરવા મુક્તાનંદ સ્વામીનું નૃત્ય. પછી શ્રી હરિએ ગરીબ વિપ્રોને અન્ન વસ્ત્રાદિકના બહુ જ દાન કર્યા, કેટલાકને તો કરજથી પણ છોડાવ્યા. કોકને કંઈક દેવું થઈ ગયું હોય ને પછી કંઈ ભરીએ કેમ હોય ને એટલે મહારાજે ઘણાને દેવામાંથી મુક્ત કરાવ્યા. કેટલાકને તાંબા પિત્તળના વાસણો અપાવ્યા. વિશ્વકર્માએ પોતાના નિવાસસ્થાનની તથા પૂરની સુંદર રચના કરી હતી, તેથી મહારાજે તેને પોતાની પાસે બોલાવીને અમૂલ્ય વસ્ત્ર અને ઘરેણા વગેરે ભેટ આપ્યા. એટલે આ વિશ્વકર્માને આપ્યા એવું, વિશ્વકર્માએ બધી બહુ વ્યવસ્થા કરી હતી ને હારી શોભા, તે મહારાજાને વસ્ત્ર ઘરેણા ભેટમાં આપ્યા. પછી શ્રી હરિએ વડતાલમાં ઘરોઘર પધરામણી કરી સૌના મનોરથ પૂર્ણ કર્યા. આવી રીતે શ્રી હરિ જ્યાં સુધી ધરતી ઉપર રહ્યા ત્યાં સુધી અનેક જીવના કલ્યાણ માટે ઘેર ઘેર ફેર્યા છે, સૌના આંગણા પાવન કર્યા છે, અનેક સ્થળોને રમણ રીતિ સમાન પ્રસાદીની દિવ્ય ભૂમિ બનાવી છે. આખા વડતાલ ગામને આમ પાવન કરીને શ્રી હરિ પાછા ઉતારે પધાર્યા. જોબન પૈકીને ઘેર આવીને થાળ જમ્યા, સૌ સંતો ભક્તોને પ્રેમથી પીરસીને જમાડ્યા, સૌના અંતર શાંત કર્યા. પછી સુંદર સભા ભરાણી, તેમાં મહારાજે કહ્યું, સાંભળો ભક્તો, તમારાથી કોઈને પગે ઘૂંઘરા બાંધીને નૃત્ય કરીને નાચતા આવડે છે ને? જો આવડતું હોય તો ઉઠો અને ઘૂંઘરા બાંધીને નૃત્ય કરો. મહારાજ છે ને આમ તો બધું જાણતા જ હોય, પણ કોઈને ભગવાનનો રાજીપો મળે ને એના માટે ભગવાન આવું કરાતા હોય. પણ ભગવાનને કંઈ નૃત્યની બી કંઈ જરૂર ખરી? ભગવાનના અર્થે આપણે કંઈક કરીએ તો ભગવાન રાજી થાય, તો આપણું કામ થાય. મહારાજ વડતાલનું મંદિર બનાવતા ને તો કોઈ ગરીબ ભગત આવે ને તો ભગવાનને પૂછે કે વ્યવહાર કેવો હશે, તો થોડાક પૈસા આપો, 5 રૂપિયા 10 રૂપિયા આપો, માગે. હવે દરબારો હોય ને એને આબરૂ બહુ લાજ બહુ હોય, તો એને એમ થાય કે આપણા આવા ભગવાન, આવા મોટા ભગવાનને બધા કરી માઇક માઇક કરે હાલું ઠીક નહીં. પછી ક્યારેક ક્યારેક દરબારો કે મારે તમે આ કરો એ ઠીક નહીં, તમે જોઈ અમને કહો ને તો અમે આપી દઈશું, પણ તમે ગમે આવે તમે એમ કહો, રૂપિયો આપો ને 2 રૂપિયા પણ 5 રૂપિયા આપો એ તમારી શોભા નહીં, અને અમને હળવું એમ લાગે કે આ ખોટું થાય, એટલે અમને હેઠા જોયા જેવું થાય. આવું 2-4 વખત કીધું ને એટલે મહારાજ કે તમે અમને કેવા સમજો છો, કે મહારાજને કે મારે તમને તમે ભગવાન સમજી છે, પણ તમે આવું કરો એ હળવું અમને નથી બરાબર લાગતો. નક્કી કરતા એવું લાગે ને અમને, શું ભગવાનની નિષ્ઠા હોય તો એને એમ થાય કે ભગવાન બધા આગળ માગે તો એ સારું કહેવાય નહીં. ભગવાન કે અમે જો ધારીએ ને તો અમારે જેવું આ મંદિર બનાવવું છે ને એવું હોનાનું અંદરથી જમીનમાં કાઢીએ, પણ આ લોકનો માણસ અમારા અર્થે કંઈ વાપરશે અને કંઈક કરશે ને તો એના જીવનું કલ્યાણ થશે, એટલે અમે માગીએ છીએ. અમારે કંઈ પૈસાની ભૂખ છે ને પૈસા જોઈએ છીએ એટલે અમે કંઈ માગતા નથી. પછી દરબારોને સમજાણું કે હા વાત સાચી છે, તમને મંદિર ઊભું કરી દીધું તો કોઈ કંઈ આપ્યું નથી તો એને મમત્વ થાય કોઈને કે મેં સેવા કરી ભગવાન અર્થે મારા વપરાણું, તો કોઈને થાય જ નહીં. એટલે મહારાજ કે અમારો હેતુ આવો છે, એટલે ભગવાનના અર્થે આપણે કંઈક કર્યું હોય, સંતને અર્થે કર્યું હોય, ભગવાનના ભક્તને અર્થે કંઈક કર્યું હોય તો એનો રાજીપો મળે તો આપણું કામ થઈ જાય. તેથી અમે રાજી થઈને અમૂલ્ય ભેટ આપીશું. સૌ ભક્તો એકબીજા સામું જોઈ રહ્યા, કોઈ ઘૂઘરા બાંધીને નાચે તે બધાને ગમતું હતું, પરંતુ તે કળા આવડતી નહોતી. શ્રી હરિ કહે, નારદજી પણ નૃત્ય સાથે ગાન કરીને ભક્તિ કરે છે, શિવજી પણ તાંડવ નૃત્ય કરી ભગવાનને રીઝવે છે, માટે આજ ભક્તિ કરવાનો અવસર છે, જેને આવડતું હોય તે ઊઠો. પછી ક્યારેક કેવું થાય ખબર છે, કોકને આવડતું હોય પણ હાલ શરમ બહુ થાય,
હવે આ બધાની વચ્ચે આપણે નાચવાનું થાય તો શરમ ન હોય તો થઈ શકે, થોડુંક નિર્માની પણ હોય દાસ પણ હોય તો થઈ શકે, જો એવું ન હોય તો ઊભા થવાય. પછી જો બે પાંચ દસ જણા હોય તો પછી આ રે વાંધો ન આવે, પણ એકલા એમ કરવા નથી હોય તો થોડું અઘરું પડે ખરું. નારદજી શંકર ભગવાનને એ બધા નાસ્તા હતા, બધા ડમરું લઈને અને નારદજી વીણા લઈને નાસ્તા હતા. તે સમયે 52 વર્ષીય વયોવૃદ્ધ અને સાધુતાની મૂર્તિ એવા મુક્તાનંદ સ્વામીને ભગવાનની મરજી જોઈને રાજીપો લેવાની ઈચ્છા થઈ. મુક્તાનંદ સ્વામીને બહુ સરસ નૃત્ય આવડતું, તેથી તેમણે કહ્યું, મહારાજ કહો તો હું નૃત્ય કરું. પાછું આવડતું એટલે મહારાજ કીધું એટલે ઊભા થઈ ગયા એવું નહીં. મહારાજને કહ્યું, મહારાજ જો આપની મરજી હોય તો હું નૃત્ય કરું. શ્રી હરિએ સંમતિ આપી. ત્યારે મુક્તાનંદ સ્વામીએ મહારાજને રીઝવવા પગમાં ઘૂંઘરા બાંધ્યા, હાથમાં ગુલાબના બાજુબંધ બાંધ્યા, સુંદર શણગાર સજ્યો. પછી મહારાજને રાજી કરવા છે એવા અંતરના ભાવ સાથે સ્વામીએ નૃત્યની શરૂઆત કરી. સંતોએ તબલાનો તાલ આપ્યો, વિવિધ પ્રકારના વાજા વાગવા લાગ્યા. આ જ જોબન પગીનું ઘર તથા વડતાલની ભૂમિ ધન્ય ધન્ય બની ગઈ. હવે મુક્તાનંદ સ્વામી એટલે મહારાજના ગુરુસ્થાને કહેવાય, મહારાજ એને ગુરુ તરીકે સ્વીકારે કે મુક્તાનંદ સ્વામી અમારા ગુરુ. સત્સંગમાં આવ્યા પછી મહારાજને મુક્તાનંદ સ્વામી ઘણું બધું શીખવાડેલું, એને આજ્ઞા મારેલા બધું. તો પણ મહારાજને રાજી કરવા ઉંમરમાં તે કેટલો ફેર છે, ઘણો બધો ફેર કહેવાય ને, તો પણ એને એવું કશું જ નહીં. મહારાજ રાજી થતા હોય તો આપણે નાચી. સદગુરુ આધારાન સ્વામી એવું લખે છે કે જ્યારે સ્વામી પ્રેમ ભક્તિમાં તરબોળ બની નાચવા લાગ્યા ત્યારે નૃત્ય જોવા માત્ર મનુષ્યો કે સ્વર્ગના દેવો જ નહીં પરંતુ ગોલોક અને વૈકુંઠમાંથી રાધાજી અને લક્ષ્મીજી તેમની અસંખ્ય સખીઓ સાથે દિવ્ય દેહ ધરીને ત્યાં હાજર થયા. એવું નૃત્ય કર્યું. નૃત્ય કરતાં એની ભાવના જે હતી ને એ વધારે ગતિ નથી. નાચતા તો કદાચ માણસને આવડે, પણ માત્ર ને માત્ર ભગવાનને જ રાજી કરવા, એને જ દેખાડવા નાચવું ને, એ અગત્યનું છે. આપણે બધા રસોઈ કરીએ ને તો રસોઈ તો હારાફારી આપણે બનાવી શકીએ, પણ ભગવાનને જ જમાડવાના ભાવથી બનાવી શકીએ ને એ મોટી કળા છે. એ એક નહીં, કોઈ પણ વસ્તુ આપણને જે કંઈ આવડતું હોય એ એમાં આપણી માસ્ટરી હોય, સારામાં સારું આપણે કરી શકતા હોય, એ એટલી બધી અગત્યની વસ્તુ નથી. પણ એ આપણે કેવળ ને કેવળ ભગવાન માટે જ કરી શકતા હોય ને એ અગત્યની વસ્તુ છે. એમ ન થતું હોય તો ગમે એવું કર્યું તો એનો કોઈ અર્થ નહીં. ભગવાનને મત એનો કોઈ અર્થ નથી. આપણા માટે હશે કે ભાઈ આવું સરસ કર્યું ને, આવું સારું કર્યું ને, આમ કર્યું ને તેમ કર્યું, પણ ભગવાનને માટે એવું તો માને કે આવા તો દુનિયામાં બધા બહુ જ થાય છે, કાંઈ મને એને લઈ કોઈ ફેર પડતો નથી. એટલે અગત્યતા એની છે કે આપણે કોને માટે કરીએ છીએ. ભીખુદાનભાઈ એક દ્રષ્ટાંત આપે છે કે કેટલું ખાધું ને એ અગત્યનું નથી, પણ કેટલું પચે છે ને એ અગત્યનું છે. કેટલું કમાણા એ અગત્યનું નથી, પણ સદર રસ્તે કેટલું વપરાણું ને એ અગત્યનું છે. કમાણા કમાણા તો કરોડો રૂપિયા કમાણા, પણ આપણે જીવનું બગડે એવું આપણે વાપર્યું તો એનો શું અર્થ. એમાં આપણને કેટલું આવડે છે કેવું આવડે છે એ અગત્યનું નથી, પણ કોના માટે આપણે કરીશું કોના માટે વાપરીશું એ અગત્યનું છે. એટલું જો માણસને આવડી જાય તો જીવનમાં ક્યારેય ભૂલ થાય નહીં. જે કંઈ આપણે કરીએ ને એ માત્ર ને માત્ર મહારાજને રાજી કરવા કરી, હું આ કરીશ તો મહારાજ ગુરુજી સંતો મારી પર રાજી થશે, બસ આટલી ભાવના જ કરવાનું. બીજી બધી ભાવનાઓ બધી બીજા નંબરે, ત્રીજા નંબરે, ચોથા નંબરે રાખવાની, પણ કરવાનું થાય ને તો સૌથી પહેલાં ભગવાન સાંભળે કે આ ભગવાનને ગમશે, ભગવાન રાજી થશે, ગુરુજી રાજી થશે, સંતો રાજી થશે, ભક્તો રાજી થશે, એટલી ભાવના રાખીને અને પછી કાંઈ પણ ક્રિયા કરીએ તો જો આપણને એટલો બધો આનંદ આપે અંતરમાંથી, વસ્તુ નાની જશે પણ આનંદ એટલો બધો આવશે ને કે એની વાત જવા દો. પણ જો એમાંથી જરા કંઈ ભાવ એવો થયો કે બધા રાજી થશે, બધાને એમ થશે કે બા ભાઈ એને કર્યું ને કાંઈ, તો પછી સુખ ને આનંદ જતા રહે. જેટલી આપણી ભાવના શુદ્ધ હોય ને
એટલી ભગવાન પૂરી કરે છે અને ભગવાનનો રાજીપો એટલો થાય છે. આપણે સત્સંગમાં એક દાખલો બધાને સાંભળેલો જ છે કે એક બેન રસોઈ કરતા ને તો રોટલા કરતા હતા, તો એક કિલો પછી બે કિલો ત્રીજો રોટલો થયો ને ફૂલ્યો બહુ સરસ, તો એને એમ થયું કે આ રોટલો તો મારા જ જમ્યો થયો છે, પણ મારા જ તો અહીં ક્યાંથી હોય, આવો એને સંકલ્પ થયો. હવે એ રસોઈ કરતી વખતે એને બીજો કોઈ ભાવ જ નથી, કેવળ સહજ આવો ભાવ ઉત્પન્ન થયો. તો કહેવાય છે એ વખતે મહારાજ કચ્છમાં વિરાજતા, તો મહારાજ આ સંકલ્પ જાણ્યો એટલે મહારાજને એમ થયું કે આ જમવા જવું પડશે. એ વખતે ચોમાસાના દિવસો હતા, થોડો થોડો વરસાદ વરસતો, તે મહારાજ તો ઘોડીએ ચડીને આવ્યા અને ખડકી ખખડાવી, પટેલનું નામ હશે, પટેલનું નામ લીધું. કોણ? તો કે અમે સ્વામિનારાયણ. તો કે અમે અહીં નીકળ્યા હતા ને તો ભૂખ બહુ લાગી છે ને ત્યાં આવ્યા છીએ. તો ઓલા બેન ને ભા ભગત ને તો બધા રાજી રાજી, અરે મહારાજ દે રે ક્યાંથી, મહારાજ કે આમ નીકળ્યા હતા ને ભૂખ બહુ લાગી હતી ને એટલે આવ્યા છે ને, અમારે ઉતાવળ છે બહુ, જલ્દી અમને કંઈક જમવા ન આપો, તે રોટલો આપ્યો. મહારાજને કે મહારાજ કે થોડીક વાર ખમણ તો હવે શાક બાકી છે, થોડુંક શાક કરી દો, થોડીક દાળ ભાત કરી દો. મહારાજ કે બધું કરવા જશો તો વાર લાગશે, એટલે અમારે તો ઉતાવળ બહુ છે ને, બધા પાછા રાજા માણસો છે ને બધા, અમારા પાસે હારે થવાનું, અહીં રહી દેશું. તો કે ના મારે નહીં વાર લાગે, સહેજ થોડીક વાર લાગશે. તો મહારાજ કે ના અમારે તો એટલી બધી ઉતાવળ છે ને, તે જે હોય આપી દો. પછી ગ્રસ્તને ઘરે દહીં તો હોય, ગોળ હોય રોટલો, દહીં ને ગોળ મહારાજને જમાડ્યું. મહારાજ જમીન કે જ્યાં સ્વામિનારાયણ કે હાલતા થઈ ગયા. હવે ખરેખર થોડીક વાર રોકાઈ તેને કંઈ વાંધો હતો, શાક રોટલી બનાવી, રોટલી રોટલા થતા હતા, શાક બનાવે, દાળ ભાત બનાવે, એટલી ઘડી ઉભા રહે ત્યાં હું વાંધો હતો. પણ એને ભાવના થઈ હતી રોટલામાં કે રોટલો ભગવાન જમે એવો છે, પણ દાળ ભાત જમે એવા છે ને એવો જ કંઈ સંકલ્પ હતો નહીં, એટલે એનો ભાવ પૂરો કરવા માટે જ ભગવાન જમી ગયા ને આવી ગયા. આપણને બી કોઈ સારી ભાવનાથી આપણે કરીએ તો ભગવાન આપણને અંતરમાં એવું સુખ આપે, આપીને આપે. પણ આપણે જીવ એટલા બધા વાસના, એટલા બધા સ્વભાવ એનાથી યુક્ત છીએ ને, એટલે એ સંકલ્પ જ ન રહેવા દે. શરૂઆતમાં સંકલ્પ થયો હોય ને તો પણ એ સંકલ્પ તૂટી જાય, પછી બીજા ભાળાએ બીજા જોવે બધા વખાણે, બા બાકી તમે કર્યું ને કાંઈ, આ તમે બહુ મસ્ત કર્યો પૂરું. માત્ર ને માત્ર એનું ફળ એટલું કે એનો જે પરિશ્રમ કર્યો ને એનો ઠાક લાગ્યો ને એનું ફળ, બીજું કશું ફળ નહીં. એક વસ્તુ એક એવી છે, વિચાર સંકલ્પ, કે તમે જગત માટે બધું જ કરતા હોય, એમાં એક ભગવાનનો સંકલ્પ એમાં સારો થઈ જાય તો એ ભક્તિરૂપ થઈ જાય, અને બધું જ ભક્તિવળમય કરતા હોવ પણ જરાક જ જગતને એક લોકને દેખાડવાટું થઈ જાય તો બધી જ ક્રિયા ફેલ થઈ જાય. આ ચેનલ નહીં થયું, માત્ર ને માત્ર આપણા સંકલ્પથી. બધા જોઈ એટલે એમ થાય છે બાકી કર્યું ને કાંઈ, તમે લાખ સારું મંદિર કર્યું હોય ને પછી ભગવાન એની કોઈ નોંધ લે નહીં. આપણે હિંડોળા સારા કર્યા હોય ને તો એમ થાય ભગવાન રાજી થશે, ગુરુજી રાજી થશે, પણ કરતાં કરતાં હવે એમ થઈ ગયું ને લોકો બાકી જોવે ને તો પછી બધા વખાણ કરે, ત્યારે આપણને એમ થાય બાકી કર્યા ને કાંઈ, બધા ખુશ થઈ ગયા. તો આપણે બધાને ખુશ કરવા કર્યા હતા, પણ એ આપણને મનમાં થઈ જાય કે બધાને એમ થાય કે ભાઈ કર્યા છે ને કાંઈ, પછી ભગવાન કહે છે તો જવા દો, એના ખાતે બી જોઈ ના, એને તો એનો રાજીપો જોઈશ, એ ખુશ થાય એ એને ગમે છે. અને આપણે કર્યા હોય ભગવાનને રાજી કરવાનું, કોઈ કેમ આ વખતે હિંડોળા બહુ જામતા નથી, બીજી વખત આવવાનું મન નથી થતું, એવું કોઈ કે તો આપણે ઝાંખા થઈ જઈએ, થઈ જાય કે નહીં, શું કામ? આપણે તો લોકોને બતાવવા માટે કર્યા, એ હારા કે ને એના માટે કર્યા હતા. જો ભગવાનને રાજી કરવા કે એને દેખાડવા માટે કર્યા હોય તો લોકો એ માને તોય ભલે, અને હારા કર્યા છે એ માને તોય ભલે, નબળા કર્યા છે એમ માને તોય ભલે. આપણે શું મતલબ? આપણને કંઈ મતલબ હોવો જોઈએ, પણ આપણને તો એને રે મતલબ છે, આને રે મતલબ નથી. આને રે મતલબ હોય ને તો દુનિયાને જે કે હોય કે. વૈષ્ણવ સંપ્રદાયમાં તમને ખબર છે ભગવાનને શણગાર કરે ને પછી એક આભલું રાખે, આભલું રાખે એટલે શણગાર કરીને ભગવાનને બતાવે કે તમને આ ગમે છે, પછી ઓકે રાખે,
પછી હવે એના ભક્તોને કે એના આશ્રિતોને ગમે કે ન ગમે એ બરાબર છે, એમ એની ભક્તિ છે. આપણે જો આ મહારાજ છે ને બધા જો સંતો ત્યાં રાજી રહેજો, બધા ખોટું ન લગાડવાનું. વાઘે બહુ હારા હારા પહેરાવીને તો બધાને એમ થાય બહુ હારા વાઘે પહેરાશે એમ પહેરાવીને તો ભગવાન તો એને ભાર લાગ્યા, વજન લાગે એનો. આ બધા વાઘાનો ભગવાનને વજન લાગે, પણ તમારી હૃદયની ભાવનાથી તમને જેવું ભગવાન ઉજાડ્યું આમ પ્રેમથી ભગવાનને વાઘા ધરાવી તો ઓલા ક્યારેક મોતીવાળા વાઘા આવે છે બહુ વજન હોય એમ, તમે વજન કરો ને બહુ ઝાઝો વજન થાય તો ભગવાન એટલા બધા ખુશ થાય કે એની વાત જવા દો. કરીએ છીએ આપણે બહુ જ સારું કામ ભગવાન સંબંધિત છે તો પણ લોક દેખાડવા થઈ જાય તો પછી ભગવાન કદાચ ન પણ માનતા હોય. આપણે ભગવાનને રાજી કરવા કે ભગવાનને દેખાડવા સારું કરીએ તો લોકો સારું જોવાના છે ને, એને ગમશે જ તેને તો હારે એ રાજી થશે, પણ એને નજરમાં રાખીને લોકોને નજરમાં રાખીએ તો ભગવાનને કંઈ રાજી કરવાના બસ બાકી રહેશે. એના માટે કંઈક બીજું આપણે કરવું પડશે, કંઈક માળા કરવી પડશે, પછી ધ્યાનમાં બેહવું પડશે, નિર્વાસનિક થવું પડશે, એવું બધું પશુવત કરવું પડશે. પણ સીધું એને આ જે કરી છે ને એ જ રાજી કરવા કરી દીધું તો એ બધું પશુ એમ આવી જશે, પછી કંઈ બીજું બાકી રહેશે નહીં. પણ એટલી શુદ્ધ ભાવના રાખવી બહુ જ અઘરું કામ છે. નિર્વાસનિક પણ અંદરથી હોય તો એ થઈ શકે. નિર્વાસનિક પણ એટલે કેવા પ્રકારનું, લોકેશના ન હોય તો લોકો બધા સારું કહે, લોકો બધા વાહ વાહ કરે એવી ઈચ્છા ન હોય ને તો એ કામ થાય. લોકોને જે કહેવું હોય કે ભગવાનને તો આવો ભાવ છે મેં આવું ધરાવ્યું, એનો અર્થ એવો નહીં કે સારા વાઘા કરાવી નહીં ધરાવવાના, ધરાવવાના 100%, પણ આપણી ભાવનાને વ્યભિચારને પામવા દેવાની નહીં તો કામ થાય, નકર કામ થાય નહીં. તમે અહીં સમર્પિત થઈને રહો છો ને તો એવું માનો કે ભગવાન રાજી થશે ને મારા જીવનું કલ્યાણ થશે, એટલા પૂરતું બરાબર છે. પણ બધાને એમ થશે બાકી સમર્પિત થઈને રહેશો, બાકી એના માટે બધાને દેખાડવા માટે આપણે કરીએ ને તો સમર્પિત પણ હજી એક જણ હજી લેવર આવશે, બીજા જણ મેં શુદ્ધ થાય ને પછી ભગવાનને પમાશે. કારણ કે આ તો દેખાડવામાં આવી ગયું, ભગવાન માટે કરવાનું બાકી રહ્યું ને. એટલે આપણને આવા ભગવાન મળ્યા છે, આવા મોટા પુરુષ મળ્યા છે, આવા સંતો મળ્યા છે, એના માટે જ આપણું જીવન કરીએ તો આપણે એટલે બધા અંતરથી સુખી થશું કે એની વાત જવા દો. અને એવી ભાવના ભક્તિ જોઈને મહારાજ ગુરુજી અને સંતો પણ બહુ જ રાજી થશે. ભલે થોડું થાય થોડું કરવું, ઝાઝું થાય તો ઝાઝું કરવું, જેટલું જેનાથી ભગવાન કેપેસિટી કે ક્ષમતા આપી હોય એમ કરવું, પણ અભિમાન વધારે એવું લોક રીજે એવું કરવાનો કોઈ અર્થ નથી. ઓલું થોડું કરીશને કરી નહીં પણ ભગવાન રાજી થશે, એટલે એવો પ્રયત્ન કરવો. જો મુક્તાનંદ સ્વામી આટલી ઉંમરે પણ ભગવાનને રાજી કરવા, ભગવાનને દેખાડવા માટે ઊભા થયા. આ બધા દેવો બધા જોવા એવી વાત આવી હતી ને, જ્યારે સ્વામી નૃત્ય કરી પોતાની જગ્યાએ બેઠા ત્યારે મહારાજ એકદમ ઉઠ્યા અને કહે, ધન્ય છે સ્વામી, તમને ધન્ય છે, એમ કહીને વારંવાર ભેટી પડ્યા. પછી કહ્યું, દુર્લભમાં દુર્લભ જે મોજ હોય તે માગો. મહારાજ એટલા બધા રાજી થઈ ગયા એટલે મહારાજ કે, દુર્લભમાં દુર્લભ મોજ હોય ને એ તમે માગો, આજ હું તમારા ઉપર પ્રસન્ન થયો છું, જે માગો તે આપીશ. આવી વાતો હરિચરિતામૃત સાગર સિવાય કોઈ ગ્રંથોમાં પ્રાય નથી. એક સંત નાચ અને સર્વાવતારી શ્રી આટલો બધો રાજીપો વરસાવે. જ્યારે શ્રીએ મોજ માગવાનું કહ્યું ત્યારે મુક્તાનંદ સ્વામી બે હાથ જોડીને કહે કે, હે મહારાજ, હું આપની પાસે વારંવાર વિનંતી કરીને જે માગું છું તે કૃપા કરીને મને આપો. હું માગ્યું આપને બહુ ખબર નથી, પણ માગશે એવું સારું માગશે કે એની વાત જવા દો. એમ કહીને સ્વામીએ એક પછી એક એમ 9 વરદાન માગે છે. લો બોલો કેટલા? 9. મહારાજ આ મોજમાં છે ને અને એને શું ટાઈપ છે, જે માગું એ માગી લો અને ઓલી દુર્લભમાં દુર્લભ હોય એવી મોજ માગજો એમ કીધું છે. અને ભગવાન જેવા દેનારા હોય પછી કાંઈ મોળું મેકાય, બસ કાંઈ મોળું ન મેકાય. આ વરદાન એટલા બધા સરસ છે કે આપણે તે આપણને પણ માગવાનું મન થાય. પણ ભગવાન મન ક્યારે થાય ખબર છે? એ રાજી થાય પછી. રાજી થયા પહેલાં માગ્યા કરીએ તો કંઈ એમાં કોઈ આપે એમ ન આપે. તો એના માટે મુક્તાનંદ સ્વામી જેમ ભગવાનને રાજી કર્યા ને એમ રાજી કરવા જોઈએ.
જો એણે નૃત્ય કરીને રાજી કર્યા, એટલે નૃત્ય કરીને જ રાજી કરવા એવું નહીં. કોઈ પણ પ્રકારે ભગવાન રાજી થાય ને એને એમ થાય કે માય એવું આપણે કરવું જોઈએ બસ. પછી આ ગોક મુક્તાન સ્વામી ગોઈ માગેલું નથી, આપણે ગોખી રાખવું પડે. જો ઈજ માગવું હોય તો, બીજું માગવું હોય ને આપણે પડ્યું હોય, આમ તો હકીકત છે ને, એ ગોખેલું હોય તે કામમાં આવે ને, જીવમાં જે પડ્યું હોય ને ઈજ કામમાં આવે ને ઈજ વખતે ઈજ માગે. અને આ સંપ્રદાયમાં એવા બધા બહુ દાખલા છે કે જેને કશી જ ખબર નથી પડતી, એણે એવું એવું માગ્યું છે કે એની વાત જવા દો. અને અમુક એવી મૂર્ખાઈ કરી છે કે ભગવાન પ્રસન્ન થયા પછી એવું કંઈક માગ્યું છે કે આપણને થાય ખાડો આ તો કેટલો બધો મૂર્ખ છે. આ રીણા કશ્યપને ભગવાન પ્રસાદ થયા તો કેવું માગ્યું એણે, ઓલો શું નામ ધ્રુફી, એટલે અચ્યુતદાસજી છે ને આદિ મહંત ધ્રુફીના હતા ને, એ નાનું એવું બાળક જ હતું. એને ઓલા સંતો રાજી થયા કેવું માગતા ઉડી ગયો તમે, એણે સાધુની પરીક્ષા કરી. આમ આપણને ન લાગે, છોકરું લાગે એ કે તમને વાલામ વાલું હોય આપો, બરાબર. હવે એ કાંઈ આપ્યું, એને કાંઈ પણ આપ્યું તો એનો અર્થ શું થાય કે ભગવાન કરતાં એને વાલું છે. એણે મેનું કે આ માળા તને આપી છોકરા, હું તારી રાજી થયો, આ મેં માળા બહુ ફેરવી છે, આ માળા ફેરવી ફેરવીને ભગવાને મને દર્શન આપેલા છે, તો એનો અર્થ શું થયો ભગવાન કરતાં એને માળા વાલી હતી એવું થયું ને. હવે સાધુને એમ કે આ માળા ભગવાન કરતાં વાલી છે, કેવું કલંક કહેવાય. અને એ તે નંદ સંતોને કલંક જ કહેવાય ને, એટલે બધા વિચારો બેડા મેંકીને પછી કીધું કે આ ભગવાન અમને વાલા છે, ભગવાન તને એમ કંઈક બોલવું જ પડ્યું. સગડોળે કોણ છેડ્યા? સાધુ. હવે આપણે શું આપવું એને? આવું થયું તો કેવું માગતા આવડ્યું કહેવાય, તરત નિરાવરણ દ્રષ્ટિ ફટ લઈને, કાંઈ સાધના કરવે નહીં, કશું જ નહીં, જે કરવું એ સાધુ કરે. એણે કોઈ આ શીખવાડ્યું હતું? એણે એમ ગોખી રાખ્યું હતું, મા બાપે શીખવાડ્યું હતું તારી પણ કોઈ ભગવાન કે સંતો રાજી થાય ત્યારે આવું માગજે, એના જીવમાં એવું પડ્યું છે એટલે એવું માગ્યું. અને આપણે પણ આપણે જીવમાં પડ્યું ને એવું જ માગી લઈ, એથી કાંઈ વધારે વિશેષ આ બધું ગોખી રાખેલું તો કાંઈ કામમાં આવે નહીં. વરદાન કદાચ આમાં આવે કે ન આવે ખબર નથી. થોડુંક બાકી છે, પેરેગ્રાફ બાકી છે, પ્રકરણ પૂરું થશે, વાંચી લો, બે મિનિટ મોડું થશે. મુક્તાન સ્વામી એવું સરસ માગતા આવડે છે કે આપણને પણ તેમાંથી ભગવાન પાસે શું મંગાય અને શું મંગાય તેની દિશા જડી આવે છે. પ્રભુ પાસે માગવું હોય તો આવું મંગાય, માયિક વસ્તુ ન મંગાય. સ્વામી જેવા વિરલ સંતને ખ્યાલ આવે કે પ્રગટ પુરુષોત્તમ પ્રસન્ન થાય તો શું મંગાય. જે ઉત્તમ જ્ઞાની હોય તેને ખબર પડે કે સ્વામી આ કેવું અજોડ માગે છે. આ વરદાનો એક કાગળિયામાં લખી નિત્ય ગીતા બનાવી રોજ પૂજામાં વાંચવા જેવા છે. હવે ક્રમથી સ્વામીએ જે વરદાનો માગ્યા તે હું લખું છું. આ વરદાન આપણે સૌએ વાંચવા અને એકાગ્ર મનથી હૈયામાં ધારવા અને નિત્ય પ્રભુને પ્રાર્થવા યોગ્ય છે. ઇતિ શ્રી સ્વામિનારાયણ ભક્ત આખ્યાન મધ્યે પ્રથમ પ્રકરણે ભક્તરાજ જોબનપૈકીના આખ્યાનમાં શ્રીહરિને રાજી કરવા મુક્તાનંદ સ્વામીએ નૃત્ય કર્યું એ નામે 25મો અધ્યાય થયો. સહજાનંદ સ્વામી મહારાજની જય. છે જાજુ મારે હૈયે હૈયાનાર અતિ ફાવી ગયો છું વાલા, ઓ અતિ ફાવી ગયો છું વાલા, તમારો પ્યાર તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલનારા. સંતો આપ્યા મહાભક્ત તણો નહીં પાર, વાલા લીધા જન્મ ઘણા મે વાલા, હદવાળી તમે આવાર તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલનારા. કહે જ્ઞાન જીવન હે પ્રાણ, મારા શ્વાસ તણાયા આધાર, તમે હો તો હરિવર હું છું, તમે હો તો હરિવર
તમે આત્મા છો હરિ મારા, તમે તો સ્વામી મારી ભૂલો ના ભૂલનારા, મારી ભૂલો ના ભૂલનારા, સતસંગ મેં અબ આય જેતે સંત હરિ જન ભાઈઓ તે સબ હે મુક્ત અનાદિયે સ્વભાવ અબ ભૂલ ગયે તે સ્વભાવ અબ ભૂલ ગયે તે